તો અમેરિકામાં હિમવર્ષાએ અહીંના જનજીવનને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે। અમેરિકાના ન્યૂ જર્સીમાં હિપટોપમાં પણ ચોતરફ બરફની ચાદર પથરાઈ ગઈ હોય તેવો નજારો છે। અહીં ગત મોડી રાતથી પવન ફૂંકાવાની સાથે હિમવર્ષા થઈ હતી, જેના કારણે વાતાવરણ નીચું જતું રહ્યું હતું। અહીં તાપમાનનો પારો -20 ડિગ્રી સુધી ગગડી ગયો હતો। સવારે જ્યારે લોકો ઉઠ્યા તો ચારે તરફ બરફ જ બરફ જોવા મળ્યો હતો। જોકે વીકેન્ડ હોવાના કારણે મોટા ભાગે લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કર્યું, જેથી રસ્તાઓ પર કારની પાંખી હાજરી જોવા મળતી હતી। પરંતુ કેટલાક બિનનિવાસી ગુજરાતીઓ સહિતના ત્યાંના સ્થાનિકો એવા પણ છે જો સ્ટોરમાં જોબ કરે છે। તેમને કડકડતી ઠંડીમાં પણ સ્ટોરમાં કામ કરવા જવું પડે છે। આવા ગુજરાતીઓ ભારે હાડમારી વેઠી કામ પર પહોંચ્યા હતા। તો સતત થતી હિમવર્ષાના કારણે હાઈવે પર પણ બરફના થર જામી ગયા છે, જેથી તંત્ર દ્વારા સતત બરફ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી। જો માર્ગ પરના બરફને 2-3 દિવસ સુધી હટાવવામાં ન આવે તો તે જામી જાય છે અને રસ્તાઓ સ્લીપરી થઈ જાય છે। એટલે ચાલુ હિમવર્ષાએ પણ હાઈવે પરથી બરફ હટાવવાની કામગીરી કરવામાં આવી। હિમવર્ષાના કારણે વિઝિબિલિટી ઘટીને 30 ફૂટ સુધી થઈ ગઈ હતી, જેથી હાઈવે પરની કારની સ્પીડ ઘટાડીને 20 માઇલ પ્રતિ કલાકની થઈ ગઈ હતી। જીએસટીવીના સહયોગી નીરવ પરીખ હાલમાં ન્યૂ જર્સીમાં છે। તેમણે અહીંના ગુજરાતીઓ સાથે વાત કરી। તમે આગળ જોઈ રહ્યો છો સ્નો 16 to 17 ઇંચ બતાવી રહ્યો છે અને અહીંયા આવવા માટે સ્ટ્રગલ પણ ઘણી બધી થાય છે અને તમે જુઓ છો કે ક્લીન પણ અમારે કરવાનો હોય છે। સ્ટેટવાળા બધા ક્લીન કરતા હોય છે, પણ ઘણીવાર સ્નોની અંદર અમારા ટાયર કે એવું કંઈ ફસાઈ જાય તો એ ઘણી વાર લાગતી હોય છે આવવા માટે, કારણ કે 24 કલાકનો સ્ટોર હોય છે તો 8 કલાકની શીપ હોય છે, પણ 12 કલાક એક કામ કરે અને ઘણીવાર ઘણા એમ્પ્લોય તો 24 કલાક કરે અથવા તો 36 hours they're gonna stay in the store because outside is snow. સ્ટોર્મ બહુ ઘણો બધો છે, હેવી છે। ઘરેથી યુઝ્યુઅલી આવતા અમને એને 20 મિનિટ લાગે, પણ અત્યારે અમને પોણો કલાક લાગી ગયો જોબે આવતા। ઘણો બધો સ્નો છે અને રોડ ઉપર 2 થી 3 વખત અમે સ્ટક થઈ ગયેલા અને કાફી સ્નો છે। તમે જોઈ શકો છો અહીંયા આગળ ઢગલા થઈ ગયા છે અને વેરી ડિફિકલ્ટ રોડ ઉપર હાર્ડલી તમને 1 કે 2 ગાડીઓ દેખાય। અને અહીંયા યુનિયનમાં જોબ કરું છું, પણ અહીંયા હેવી સ્ટ્રોમને લીધે લોટ્સ ઓફ પ્રોબ્લેમ તમે જોઈ શકો છો। મોટા ઢગલા છે, બધા સાફ કરવા વાળા લેન્ડસ્કેપિંગ વાળા ભાઈ એની પ્રોબ્લેમ થાય છે। સો અહીંયાથી બહુ મોટા પ્રોબ્લેમ છે, એક પહાડનો પ્રોબ્લેમ છે, ફૂડનો પ્રોબ્લેમ છે, ટ્રાવેલિંગનો મોસ્ટ પ્રોબ્લેમ છે અને બધા બહુ પ્રોબ્લેમ છે। તો ગાતો થીજવતી ઠંડીમાં અમેરિકાના ન્યૂ જર્સીના જનજીવન પર બ્રેક લાગી ગઈ છે। અત્ર સર્વત્ર બરફના ઢગલા છવાયેલા જોવા મળે છે। તાપમાન જે રીતે માઇનસમાં પહોંચ્યું છે તેને જોતા એકલ દોકલ લોકો જ ઘરની બહાર નીકળવાની હિંમત કરે છે। અહીં રહેતા કેટલાક ભારતીયોએ તો તેમના જીવનમાં પહેલીવાર આટલી ભારે હિમવર્ષા જોઈ છે। તેઓ આ ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા છે। લોકો આસપાસના સ્ટોર્સ અથવા તો સુપરમાર્કેટમાં જઈ જીવન જરૂરી સામાન ખરીદે છે। આવનારા થોડા દિવસ સુધી આવી જ સ્થિતિ રહેવાની શક્યતાને જોતા કેટલાક સ્ટોર્સમાં સામાનની તંગી થવા લાગી છે। લોકો કોઈ જોખમ ઉઠાવવા માંગતા ન હોવાથી ઘરમાં જરૂરિયાતનો સામાન સ્ટોક કરીને રાખે છે। સતત હિમવર્ષાને જોતા અહીંની પોલીસ હાઈવે પર પેટ્રોલિંગ કરી લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની સલાહ આપે છે અને માર્ગમાં અટવાયેલા લોકોની મદદ કરે છે। We can't get our vehicles down the street. It's been like that all day. You know what I mean? Yep. You can't be on the road. And they try driving. If you don't have a vehicle like that, you're not going to get anywhere. No, So, like say my morning tire is stuck and my tire is broke. but they go down the street. There's a limited, limited area. Limited. They get stuck, and now you can't go down the street. So you got to back up. It's crazy. It's crazy, yeah. You know, so. Be safe. यार आज तो बहुत देखो, आज अमेरिका में कितनी स्नो पड़ रही है। हम इधर न्यू जर्सी में आए हुए हैं। हम पॉपाइज में काम करते हैं, लेकिन आज पॉपाइज बंद है। हैवी स्टॉर्म, यू नो, इज माय फ्रेंड। टू मच स्नो टुडे। 1 घंटा लगा हमें अपनी गाड़ी निकालने के लिए। गाड़ी स्टक हो और ऑलमोस्ट स्टक हो चुकी है गाड़ी, और बहुत बुरा हाल है आज तो इधर। देखो ये आंखें खोलने का मौका नहीं दे रहे हमको, और बहुत ज़्यादा स्नो है आज तो। देखो इधर गाड़ियाँ इधर देखो कैसे है, स्नो
एसी का वेदर सबसे